વાત ભાવનગરની કરીએ કે જ્યાં દૂધના કેનમાં નશાકારક સિરપના ગેરકાયદે વેચાણનો પર્દાફાશ થયો છે। નશાયુક્ત કફ સિરપ ગેરકાયદે વેચતા પશુપાલકના ઘરે પોલીસે દરોડા પાડ્યા। પશુપાલક દૂધના કેનમાં કફ સિરપની બોટલો નાખીને ગેરકાયદે વેચાણ કરતો હતો। મેડિકલ સ્ટોરમાંથી નશાકારક કફ સિરપ ખરીદ્યાની આરોપીની કબૂલાત થઈ। દૂધના કેનમાંથી 80 બોટલ કફ સિરપ જપ્ત કરવામાં આવી છે। પશુપાલક સહિત મેડિકલ સ્ટોર ચલાવતા શખ્સની પણ ધરપકડ થઈ। તો મેડિકલ સ્ટોરમાંથી આ નશાકારક કફ સિરપ ખરીદતો હોવાની કબૂલાત કરવામાં આવી છે, જેમાં આ શખ્સની અને મેડિકલ સ્ટોર ધારકની પણ ધરપકડ કરવામાં આવી છે।